ઠંડીએ છેલ્લા 24 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ડીસામાં છેલ્લા 34 કલાકમાં પ્રથમવાર ડિસેમ્બર મહિનામાં લઘુત્તમ તાપમાન 6.6 ડિગ્રી નોંધાયું છે. અગાઉ 14 ડિસેમ્બર 1986 ડીસાનું લઘુત્તમ તાપમાન 2.2 ડિગ્રી નોંધાયું હતું અને ત્યારબાદ પ્રથમવાર તાપમાનમાં આટલી મોટી ગિરાવટ જોવા મળી છે. આજે તાપમાનમાં થયેલા ઘટાડાને પગલે ડીસા શહેરના જનજીવન પર તેની સ્પષ્ટ અસર જોવા મળી હતી. ડીસામાં ઠંડીએ છેલ્લા 34 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ડીસામાં આજે લઘુત્તમ તાપમાન 6.6 ડિગ્રીએ પહોંચી જતા લોકો રીતસરના ધ્રુજી ગયા હતા અને વહેલી સવારના કરફ્યુ જેવો માહોલ સર્જાયો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે તાપમાનમાં આવેલી ગિરાવટને પગલે સતત 2 દિવસથી ડીસામાં હળ થીજવતી ઠંડી પડી રહી છે. ગઈકાલે લઘુત્તમ તાપમાન 6.7 ડિગ્રી નોંધાયું હતું તો આજે 0.1 ડિગ્રી ઘટીને 6.6 ડિગ્રી નોંધાયું છે. ડીસામાં તાપમાનનો પારો 7 ડિગ્રી નીચે પહોંચી જતાં લોકો ઠંડીથી થરથર ધ્રુજી રહ્યા છે અને વહેલી સવારના સમયે જાહેર માર્ગો પર પણ અવર જવર ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. તાપમાનનો પારો ગગડી જતાં લોકોએ ઠંડીથી બચવા માટે ગરમ પડતાની સાથે સાથે તાપણાનો સહારો લીધો હતો. 2 દિવસથી પડી રહેલી ઠંડીના પગલે ડીસામાં દિવસના મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે ડીસાનું મહત્તમ તાપમાન પણ 23.6 ડિગ્રી જ રહ્યું હતું અને દિવસે પણ લોકો ગરમ કપડાં પહેરવા મજબૂર બન્યા હતા.